હેલો એવરીવન, વેલકમ બેક. અને M3 2.2 ની આ રિવ્યુ મીટિંગમાં આપણે આજે થોડા બીજા ક્વેશ્ચન્સ પણ ડિસ્કસ કરી લઈશું. અને since it's a very early morning session, so many of you might not be able to present here. So hopefully તમારી પણ પ્રિપરેશન ટ્રેક પર હશે, બરાબર. જે પણ લોકો મેઇન્સની તૈયારી કરી રહ્યા છે એના પર આપણે પછી જઈશું. પહેલા આપણે ACF ના 7 ક્વેશ્ચનને પહેલા ડિસ્કસ કરીએ કે જે લાસ્ટ વીક મેં લખવા માટે આપ્યા હતા, અને એની અંદર હું મારા ઓપિનિયન તમને કહેતો જઈશ. રાઈટ, કે વોટ આઈ થિંક યુ શુડ હેવ રિટન ઇન ધીસ પર્ટિક્યુલર કેસ. ચલો, પહેલો છે, અને જે ફેક્ચ્યુઅલ સવાલ હશે તો એમાં હું તમને કહી દઈશ કે આ ટોપિકને તમે આવી રીતે વાંચી શકો. ઓકે, ચલો, પહેલો ક્વેશ્ચન હતો મહાગુજરાત ચળવળની ઉત્પત્તિ અને તેની સામાજિક અને રાજકીય ઇતિહાસ પરની અસર વિશે ચર્ચા કરો. That is, discuss the genesis. Genesis એટલે શરૂઆત ક્યાંથી થઈ. What lead to the this basic movement. મહાગુજરાત મુવમેન્ટ જે છે જેનાથી અલ્ટિમેટલી ગુજરાતનું સર્જન થવા માટે બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે થયો. એન્ડ ડિસ્કસ ઇટ્સ ઇમ્પેક્ટ ઓન સોશિયલ એન્ડ પોલિટિકલ હિસ્ટ્રી. રાઈટ, જો હવે હંમેશા જુઓ તમે, આમાં મને મહાગુજરાત ચળવળ વિશે ધારો કે મેં બહુ બધું નથી વાંચ્યું. રાઈટ, so how I can proceed even without not particular reading as such is like this. Right, આમ પણ હું આ ટોપિક ગુજરાત હિસ્ટ્રી પર ઓછું ફોકસ કરતો હતો. So my knowledge is very limited about this. અને પણ તમે ક્વેશ્ચનની બ્યુટી જુઓ. The question is not talking about the details of the event, but it is talking about the origin, that is the genesis or the reasons, and what is the impact from the political and from the social angle. Right, so essentially આપણે શું કરવાનું છે કે ભાઈ મહા ઉત્પત્તિ કઈ રીતે થઈ. તો ભાઈ ઉત્પત્તિ કઈ રીતે થઈ હશે કે તો ભાઈ જ્યારે અલગ અલગ જે બૃહદ મુંબઈ સ્ટેટ બનાવવામાં આવ્યું હતું. રાઈટ, બરાબર. અને એસેન્શિયલી જે બૃહદ મુંબઈ સ્ટેટ હતું એની અંદર આખું ગુજરાત અને મહારાષ્ટ્ર, એટલે આ ગુજરાત અને આખું મહારાષ્ટ્ર બધાને ભેગું લઈને એક રાજ્ય બનાવેલું હતું. બટ એસેન્શિયલી ઇટ વોઝ મુંબઈ સેન્ટ્રિક એન્ડ મેજોરિટી ઓફ ધ મુંબઈ એન્ડ the Maharashtra region's problem and government were focusing more there. So it is essentially because of that the people from Gujarat region, due to one again strong region, strong linguistic identity, were feeling it together. અને પછી જ્યારે I guess if I'm not wrong 1956 માં જે southern states માં તમિલનાડુ કે I think some state got separated, બરાબર. અને એને લીધે લેંગ્વેજ બેઝડ સ્ટેટની ડિમાન્ડ ચાલુ થઈ. એન્ડ ઇટ ઇઝ ધીસ રીઝન કે ગુજરાતના લોકોને ડેવલપમેન્ટ નીડ, પ્લસ the isolation from the governance and not giving the priority to the Gujaratis and all sort of things, and rising linguistic identity led to the origin of this Maha Gujarat movement. બરાબર. તો મહાગુજરાત મુવમેન્ટનું તમે ઓરિજિન તમે જો બહુ નથી ખબર તો પણ તમારી જોડેથી આ એક ઇગલિટેરિયન વ્યૂઝ પૂછવામાં આવે છે. રાઈટ, ઇટ્સ અ વેરી ગુડ ક્વેશ્ચન એન્ડ ઇટ ઇઝ નોટ અ ફેક્ચ્યુઅલ ક્વેશ્ચન. બરાબર, જે લોકો ગીત ગાઈ રહ્યા હતા કે ફેક્ચ્યુઅલ સવાલ મેઇન્સમાં આવે છે, ઇટ ઇઝ અ પરફેક્ટલી બેલેન્સ્ડ મેઇન્સ ક્વેશ્ચન ઓફ ક્લાસ 1-2 લેવલ, એન્ડ યુ કેન સી ઇટ હિયર. એની સામાજિક અને રાજકીય ઇતિહાસ પરની અસર. સામાજિક અસર એટલે સોશિયલ ઇમ્પેક્ટ પૂછી છે and political impact પૂછી છે. પોલિટિકલી તો તમે બહુ ઇઝીલી કહી શકો કે ભાઈ હોલ ન્યુ સ્ટેટ વોઝ બીંગ ક્રિએટેડ અને ગુજરાત ઇવેન્ચ્યુઅલી અત્યારે તમે જો તો વન ઓફ ધ લીડિંગ સ્ટેટ બની ગયું છે. બરાબર. વેસ્ટર્ન કોસ્ટમાં સૌથી મોસ્ટ પ્રોમિનન્ટ રિજન બનવામાં જે આખું ઇન્ડિયા છે તો એનો જે વેસ્ટર્ન પાર્ટ છે ત્યાં બહુ ઇમ્પોર્ટન્ટ થઈ ગયું. બરાબર. અલગ અલગ લીડર્સનો ઉદ્ભવ થયો, અલગ અલગ લોકોને મોકો મળ્યો, ઓપોર્ચ્યુનિટી મળી, ઇક્વાલિટી આવી, એન્ડ ઇવેન્ચ્યુઅલી તમે થોડું સારું લખવું હોય તો that was able to give the latest PM, that is Mr. Modi, to the country. Right, so the whole thing can lead to have a huge political impact. But ઇતિહાસમાં તમને શું અસર થઈ એ પૂછી છે. So political awakening, rights, equality, and the dominance of one more state, creation of one more state with a pure industrial commercial mindset, and then it led to the a very good state with a very good connectivity to the ઈસ્ટર્ન, એટલે કે આપણે ઈસ્ટ વેસ્ટ એશિયામાં જે કન્ટ્રીઝ છે, બરાબર, એની સાથે વેસ્ટર્ન વર્લ્ડ સાથે સારી એવી કનેક્ટિવિટી ધરાવતા રાજ્યનું અસ્તિત્વ આવ્યું. સોશિયલ ઇમ્પેક્ટ શું થઈ હોઈ શકે? You can again imagine that the people might feel equality and fraternity and social unity આવી, અને eventually લોકોની જે નીડ હતી કે ભાઈ અમે ડિફરન્ટ છીએ તો અમને, અને લિંગ્વિસ્ટિક નીડ જ્યારે બહુ સ્ટ્રોંગ થઈ જાય, it is always better to go for this.
Even right now, we are having the Manipur issue where there are two tribes fighting for the rights and dominance, and it has lead to horrific incidents, right? So again, you can just not quote that, but તમે અહીંયા simply એને એક સારી રીતે સમજાઈ શકો, right? So I think I have justified the answer, and if you write like this, I am sure the examiner will like the way you have encountered the question, right? ચલો, so question number 2, અસહકારની લડતના વિવિધ પાસાઓની વિગતો આપી તેનું મૂલ્યાંકન કરો. Again, you can see this is not at all the factual question, right? તમે જુઓ, factual questions નથી આવતા. સવાલ કેવા આવે છે? They are asking the evaluation, they are asking the thinking process. So what they are asking, give the details of the various aspects of the non-cooperation movement and evaluate them. So NCM, non-cooperation movement, એના પર તમને critical analysis પૂછ્યું છે. So let us discuss just in brief. Non-cooperation movement, it is essentially that kind of movement where the people or the citizen decides not to agree or support the government in their functions, and thus make the government very very difficult to manage their own affairs. જ્યારે રાજ્યના લોકો એને કામ ન કરી શકે એવી રીતે તમે એને કરો, ફોર એક્ઝામ્પલ એ રૂલ બનાવે તો તમે વાયોલન્ટ રીતે નહીં પણ એને નોન વાયોલન્ટ રીતે અસહકાર આપો, રાઈટ? અસહકાર એક તો હોય સહકાર, that is cooperation. Any law, any action which government takes, they require the support of people. But when the people decide not to provide it, it is essentially the non-cooperation, right? So you can just talk about this, કે ભાઈ what are the various facets. તો ભાઈ લોકોએ અલગ અલગ ગવર્મેન્ટની પોલિસીઝને ઇનકાર કર્યા, ટેક્સેશનને ડિનાય કર્યા, સોલ્ટ ટેક્સની ના પાડી, અને અલગ અલગ જગ્યાએ જે એ લોકો રાઇઝ કરી દેતા હતા, બરાબર, જે ટ્રિબ્યુટ્સ કે જેને આપણે કહીએ કે જેને ટેક્સ કહો કે બધું હતું એ અનફેરલી વધારી દેતા હતા, બધાનો સારી રીતે વિરોધ કર્યો, અને essentially it led to what? It led to multiple rise in people, અને એને લીધે લોકોમાં એક જાગૃતિ આવી, લોકોમાં સપોર્ટ આવ્યો. જ્યારે બે વ્યક્તિઓ વિરોધ કરવા ભેગા થયા, even they got communicated કે ભાઈ તારું બી દુખાટલું મારું બી દુખાટલું, તો ઓવરઓલ એક કોમ્યુનિટી, એક ફ્રેટર્નિટી, એક ક્લોઝનેસ લોકોમાં આવી, અને આ ટાઈપની વસ્તુઓ તમને જોવા મળી, રાઈટ? સો તમે આના અગેન ઇવેલ્યુએટ કરી શકો, તો તમે શું કહી શકો કે ભાઈ અલગ અલગ આસ્પેક્ટ્સ કયા કયા છે? તો ભાઈ સપોર્ટ ને, પોલિટિકલ આસ્પેક્ટ ને, લીગલ આસ્પેક્ટ ને, થોડા ઘણા અવેરનેસ ને, લાઇટનિંગ ને, આ બધી ડાયમેન્શનમાં તમે જઈ શકો. એના લીધે ઇવેલ્યુએશન કે these movements were highly successful and this were able to create a sort of unity, and આ બધી વાતો તમે કરી અને આ ક્વેશ્ચનને સારી રીતે સમજાઈ શકો. I am just giving you the direction, tentative one, બરાબર? I am not giving the concluding points કે આટલા જ point આવે, but these are the points you should have at least incorporated, because I am not reading history since at least 2-3 years. 3 વર્ષથી મેં નથી, 2 વર્ષથી તો at least નથી વાંચ્યું, બરાબર? And still this kind of concepts are fresh because I have learned and I have understood it. And you can see in the mains question they are asking the evaluation, not just bare facts, right? So you can see the quality of the questions are quite good. ચલો, હવે this is a bit factual, but again જો તમારું રેગ્યુલર રીડિંગ હોય તો તમને આ ક્વેશ્ચન હેન્ડલ કરવામાં કોઈ ડિફિકલ્ટી ન આવી હોય. Describe the revolutionary activities on the foreign soil with such in reference to the Indian Home Rule Society, right? So આ ટોપિક પર હમણાં થોડા દિવસ પહેલા પણ આપણે ચર્ચા કરી હતી, બરાબર? કે જ્યારે હોમ રૂલ લીગ અને હોમ રૂલ મૂવમેન્ટ, આ બંને વસ્તુ પર જનરલી સવાલ આવે જ. કે તમે વિચારો, પહેલા તો કેવા ટોપિક પર સવાલ આવે કે જે બિટ કન્ફ્યુઝિંગ હોય, બરાબર, બિટ સિમિલર હોય. સો હોમ રૂલ લીગ આઈ ગેસ શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા લંડનમાં ચલાવવામાં આવી હતી, and it was at multiple places in foreign countries to support the India, right? એક જ કન્ટ્રીમાં નથી, આ મલ્ટિપલ કન્ટ્રીઝમાં જોવા મળતી હતી, યુએસ, કેનેડા, એટલીસ્ટ ઇન ઇંગ્લેન્ડ એન્ડ મલ્ટિપલ યુરોપિયન કન્ટ્રીઝ, રાઈટ? સો ત્યાં એમણે કઈ કઈ એક્ટિવિટીઝ કરી હશે, ત્યાં લોકોના એજ્યુટેશનને લોકોને ભેગા કર્યા, લોકોના માટે એક સહાનુભૂતિ ઇન્ડિયા માટે જનરેટ કરાઈ, લોકોના મગજમાં એક પોપ્યુલર ઓપિનિયન બિલ્ડ કર્યો કે ભાઈ બ્રિટિશર્સ આર ડુઇંગ હાર્મ ટુ અસ and we are right when we are fighting for our own cause. And essentially these people were not of non-violent, but they were seeking the freedom at all cost, and so they were seeking to some very very active, I can say activist activities કે જેમાં બ્રિટિશર્સ ને હાર્મ કરવા સુધીની એક્શન્સ લેવામાં આવતા હતા. અને essentially આપણી રિવોલ્યુશનરીઝ જે એક્ટિવિટીઝ છે, ક્રાંતિકારી પ્રવૃત્તિઓ છે, એ ઘણી બધી અહીંયાથી આવી રીતે હેન્ડલ થતી હતી. આમાં તમે અમુક ઇન્સિડન્ટ્સને ઇન્કોર્પોરેટ કરી શકો
તમારી જે ફેક્ચ્યુઅલ રીડિંગ છે એમાંથી. બરાબર, તો અહીંયા તમને તમારું જે રિસન્ટ રીડિંગ હશે, પણ આઈ થિંક you all would have been very very clear, and I will say this is again an IMP topic. Home rule league versus home rule movement, બંનેનો ડિફરન્સ, બંનેમાં એક્ચ્યુઅલી શું થયું હતું, કેમ થયું હતું, એકવાર ધ્યાનથી વાંચી લેજો. રાઈટ, લેટ અસ મૂવ ટુ ધી નેક્સ્ટ ક્વેશ્ચન. ઓકે, જો આ ક્વેશ્ચન એવો છે કે જે જનરલી તમને બહુ ઓછી લાઇન્સ ખબર હોય, બટ ઇફ યુ નો ધ જીઓગ્રાફી યુ કેન ગો ફોર અ વેરી ગુડ આન્સર. રાઈટ, સો દરિયાઈ વેપારમાં માંડવી બંદરે ભજવેલી ભૂમિકાની ચર્ચા કરો, અથવા તો બહુ મહત્વની ભૂમિકા ભજવી છે એના પર ડિસ્કશન કરવાનું છે. તો માંડવી પોર્ટ હેઝ પ્લેડ અ વેરી ઇમ્પોર્ટન્ટ રોલ એન્ડ એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધી મરીન ટ્રેડ્સ. ચલો, તો આપણે પેલા એકવાર માંડવી પોર્ટનું લોકેશન જોઈ લઈએ. બરાબર, સો દેટ યુ એક્ઝેક્ટલી નો કે ભાઈ કચ્છમાં આવેલું છે. બરાબર, પણ એક્ઝેક્ટલી કયા લોકેશન પર, that should be known to you. બરાબર, so this is what we are going for map. અને જો એકદમ તમને બર્ડ્સ આઈ વ્યૂ થી દોરતા આવડવું જોઈએ, રાઈટ, because this is how you will be able to draw it in the examination. જો તમને મજા આવશે. માંડવી પોર્ટ ક્યાં છે? ગુજરાતનું જે માઉથ ખુલે છે ને, આ બધા પોર્ટ એટલા માટે મેં બતાવ્યા તમને કે આટલા પોર્ટ્સ પર આ વખતે ક્વેશ્ચન આવવાના ચાન્સીસ છે. વાય? વન રીઝન, બીકોઝ કે અહીંયા આપણું બી પર જો એની પણ ઇમ્પેક્ટ સારી એવી જોવા મળી હતી. અનધર રીઝન વુડ બી કે આ બધા જ પોર્ટ ઇન્ડિયા માટે અને પર્ટિક્યુલરલી ગુજરાત માટે બહુ અગત્યના છે. સો લેટ અસ લુક એટ ધી ઇમ્પોર્ટન્ટ પોર્ટ્સ ઓફ ગુજરાત. જસ્ટ એક લિસ્ટિંગ કરી દઈએ. એક તો દ્વારકા, દ્વારકા નહીં પણ મીઠાપુર, દ્વારકા, ઠીક છે. અહીંયા ખાસી ઇમ્પેક્ટ જોવા મળી હતી. ધીસ ઇઝ અ રીજન કન્ટિન્યુઅસલી ઇન હાઇલાઇટ. જામનગર is famous due to the oil refineries of Reliance, and I have been there and it is fantastic infrastructure which they have built there. બરાબર, આ માંડવી બંદર, બરાબર, કે જેની આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ. તો યુ કેન સી ઓલમોસ્ટ ગલ્ફ ઓફ કચ્છ જે પૂરું થાય છે ને અહીંયાથી ઓપન સીઝ ચાલુ થાય છે, તે એક્ઝેક્ટ જગ્યાએ માંડવી જોવા મળે છે. બરાબર, then there is a Mundra port, a very famous port. બરાબર, અને then you have Kandla port. બરાબર, this is the headquarter, ગાંધીધામ. બરાબર, this is the famous place. અંજાર એની બાજુમાં. બરાબર, અંજાર કે જ્યાં 2001 નો ભૂકંપ થયો હતો. આઈ એમ જસ્ટ પોઇન્ટિંગ આઉટ સમ ફિગર્સ so that you can have it. નલિયા, ઠંડામાં ઠંડુ રિજિયન. બરાબર, કે જ્યાં તમને ગુજરાતનું લોએસ્ટ ટેમ્પરેચર જોવા મળે છે. and this is your Bhuj. ઠીક છે, so this is the map of Gujarat. બરાબર, અને એનો પર્ટિક્યુલરલી ગલ્ફ ઓફ કચ્છ ને આપણે થોડું ઝૂમ કરીને આજે જોઈ લીધું. ચલો, so now let us discuss. Now I am known only this. બરાબર, માંડવી port has played an important role in maritime trade. Now you don't know anything, right? All you can know, right, from this is ભાઈ ગુજરાત છે, so આમ છે થોડું. બરાબર, but essentially it is, આપણે ઇરેઝર થી ભૂસી કાઢીએ. હાલો, ઓકે, ચાલો. સો કેટલું છે ગુજરાતનું, કંઈક આવું છે. બરાબર, તો ઇટ ઇઝ એક્ઝેક્ટલી એટ ધીસ માઉથ પ્લેસ જ્યાં આપને અહીંયા નજીકમાં માંડવી બંદર જોવા મળે છે. બરાબર, તો એસેન્શિયલી પહેલા તો એક મેપ દોરી નાખો. બરાબર, પછી એસેન્શિયલી જો તમારું થોડું ડ્રોઈંગ સારું હોય તો તમે શું કરી શકો કે ભાઈ તમને તો અહીંયા આમ ગુજરાતને આમ દોરો, ઇન્ડિયા બતાવી દો. ઇન્ડિયાનો સાદામાં સાદો મેપ આવી રીતે બતાવી દેવાનો, હિમાલયનો. પછી તમે અહીંયાથી આમ કરીને બીજા બધા કન્ટ્રીઝ ને અહીંયા આફ્રિકાને બતાવી દો ને ત્યાં આખું આમ તમારું વર્લ્ડ મેપ બનાવી દો. અને અહીંયા પછી આવી રીતે તમે કનેક્ટિવિટી બતાવી શકો એમ. મતલબ this is how you can draw some map and have some impact. ઓકે, ચલો, તો હવે આપણે ક્વેશ્ચન 4 માં જે માંડવી બંદરની ઇમ્પોર્ટન્સ છે ઇન વોટ, ઇન ટ્રેડ. તો તમે સ્ટ્રેટેજિક લોકેશન પર, જીઓગ્રાફી પર થી તમે ઘણી બધી વસ્તુઓ કનેક્ટ કરી શકો. મરીન ટ્રેડ, મરીન ટ્રેડ એટલે દરિયા પરથી જે પણ આપણું ટ્રેડ બેડ થાય છે, તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો સીધી વાત છે ભાઈ, અરેબિયન સી એના ઓલમોસ્ટ એક્ઝિટ પર છે. આખા ઇન્ડિયામાંથી બધી જગ્યાએથી જે પ્રોડક્શન આવે, કચ્છમાંથી ઇવન અલગ અલગ જગ્યાએથી. માંડવી પોર્ટ ડાયરેક્ટ જગ્યા છે જ્યાંથી તમે અહીંયા એક્સપોર્ટ કરી શકો. અહીંયાથી આફ્રિકામાં એક્સપોર્ટ થાય, અહીંયાથી વેસ્ટર્ન એશિયામાં એક્સપોર્ટ થઈ શકે. બરાબર, એટલે તમે જુઓ તો ઘણી બધી જગ્યાએ એક્સપોર્ટ થાય. અહીંયાથી યુરોપમાં સુએઝ કેનાલ થ્રુ પણ સામાન અહીંયાથી જાય. બરાબર, તો ઇન્ડિયાનું એક્સપોર્ટનું મેજોરિટી ઓફ પોર્શન તમને અહીંયા જોવા મળે. ઇન્ડિયાનો અહીંયા, અને અગેન યુ કેન ક્રિએટ અ લોટ ઓફ ફેક્ટ્સ એન્ડ ફિગર્સ.
બરાબર. નથી ખબર તો પણ તમે કહી શકો બરાબર કે ઇન્ડિયાનો મેજોરિટી, ઇફ યુ ડોન્ટ નો ધી એક્ઝેક્ટ પર્સન્ટેજ, તો મેજોરિટી ઓફ ટ્રેડ ગોઝ ટુ ધીસ. અને એ જ રીતે ઇન્ડિયામાં બહુ બધું ઇમ્પોર્ટ પણ અહીંયાથી આવતું હોય, એક્સપોર્ટ થતું હોય, તો આ બી આવતું હોય. ઇન્ડિયા માટે એક ટ્રેડ નું બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેરીટાઈમ ટ્રેડ પર પછી તમે જોઈ શકો કે મેરીટાઈમ ટ્રેડ વધારે ઇમ્પોર્ટન્ટ કેમ છે, તો કે ભાઈ ચીપર છે, ફાસ્ટર છે, વધારે ક્વોન્ટિટીમાં લઈ જઈ શકાય. બધા ટ્રેડના મીડિયમ્સમાં સૌથી ચીપર, સૌથી ફ્યુલ એફિશિયન્ટ છે. બરાબર. અને જ્યારે કન્ટ્રીને ગ્રોથ કરવું હોય, ડેવલપિંગ કન્ટ્રીઝ લાઈક ઇન્ડિયા, બરાબર, કે જે વર્લ્ડમાં ફિફ્થ લાર્જેસ્ટ ઇકોનોમી બની ગઈ છે અને ફર્ધર આગળ વધી રહી છે, 5 ટ્રિલિયન ઇકોનોમી, અને આ બધામાં મેરીટાઈમ ટ્રેડનો રોલ ઇમ્પોર્ટન્ટ છે. ઇવન આવી જનરલ વાતો તમે કરી શકો, કારણ કે એવરીબડી વિલ બી એટ અ સેમ પેસ. સી રિયલાઇઝ અનલેસ સમબડી ઇઝ ફ્રોમ માંડવી, બરાબર, તો દે વિલ નોટ. અને પણ માંડવીની આજુબાજુ કચ્છના તમને કેટલાક ખબર હોય તો તમે કોઈ સિરામિક્સ નું એક્સપોર્ટ ને અને તેને Kohler company, whatever the facts you might know, you can use it to your advantage. Even if you don't know, you can still write a good answer, right? So these are the things you can write in question 4 and have a multiple favorable things into your side, right? Chalo. So let us go for next question. This is a question which is asking almost every single year. બરાબર. ગુજરાતની આદિજાતિ સંસ્કૃતિની વિશેષ પ્રથાઓ પર દર વખતે એક જ સવાલ જોવા મળે છે. એટલીસ્ટ ઇન 3 exams I have written similar answer. બરાબર. સો just go and read. અલગ અલગ ટ્રાઇબલ પ્રેક્ટિસીસ હોય છે, બરાબર. એકવાર તો તમને આ વાંચી જજો. આ ટોપિકમાંથી પ્રથાઓ આવશે, કાં તો રીતિ રિવાજો આવશે, એમના મેળાઓ પર પૂછશે, બરાબર, એમના કલ્ચર પર પૂછશે, એમની ઇકોનોમિક પ્રેક્ટિસીસ પર પૂછશે, બરાબર, અને એ લોકોની સ્પેશિયાલિટીઝ પર પૂછશે. સો ધીસ કાઇન્ડ ઓફ ક્વેશ્ચન્સ આર વેરી કોમન એવરી યર, અગેન એન્ડ અગેન they are asking. બરાબર. ક્વેશ્ચન 6, બરાબર, ઇટ ઇઝ અગેન અ વેરી સિમ્પલ વન. ગુજરાતની વિશ્વવિખ્યાત હસ્તકલાઓ પર તમે લખો. Now those who are reading culture, બરાબર, at least they will be able to answer it. બરાબર. પણ બાકી કશું વધારે ખબર ના પડે તો એક તો ભરત કામ કરી લેવાનું, બરાબર. એકાદ વાર એક્ઝામમાં કટાવ કામ કર્યું હતું તો કટાવ કામ કરી દેવાનું, બરાબર. પછી મતલબ કોઈ બી તમે ભરત, હેન્ડીક્રાફ્ટ એટલે તમે શિલ્પ કામ લઈ લો, નાની નાની પૂતળાઓ બનાવવા, ના કરવાનું તે કરવાનું. ને પછી આપણા પટોળા ઇઝ ઓલ્સો હેન્ડીક્રાફ્ટ જ છે, બરાબર. તો તમે પટોળા સાઈડે જઈ શકો. પછી મતલબ તમે જસ્ટ વિચારો, બરાબર. અને ઘણી બધી વસ્તુઓ તમને મળી આવશે. આપણે શું કહેવાયેલું, બાંધણી, બરાબર. બાંધણી પર બી તમે ઘણી બધી રીતે હેન્ડીક્રાફ્ટ બેઝ કશું તમને અહીંયા જોવા મળશે. સો તમે આ રીતે ગુજરાતની વિશ્વવિખ્યાત કલાઓ પર, બરાબર, સારી એવી વાર્તાઓ લખી શકો. 3-4 ટોપિક આપો, 3-4 ની ડિટેલ આપો. નહીં તો એમાં 3-4 માર્ક લાવવા ફિઝિબલ છે. And 3 to 4 marks is still good in this kind of questions, right? And we have talked about this, and you can see the fire today is going on in that region, right? ભારતના ઉત્તર પૂર્વીય એટલે કે નોર્થ ઇસ્ટર્ન સ્ટેટ્સ છે, એની ધાર્મિક, વંશીય અને ભાષાકીય વિવિધતાઓને ઉદાહરણ સાથે સમજાવો, રાઈટ? રિલિજિયસ ડાયવર્સિટી, ઘણા બધા સ્ટેટમાં ક્રિશ્ચિયન મેજોરિટી જોવા મળે છે, બરાબર. કેટલીક જગ્યાએ મુસ્લિમ મેજોરિટી છે ઇન ધ બોર્ડરિંગ સ્ટેટ્સ, પર્ટિક્યુલરલી વિથ બાંગ્લાદેશ. એન્ડ ઓવરઓલ અંદર તમને ટ્રાઇબલ લોકો વધારે જોવા મળે છે, બરાબર. ટ્રાઇબલ્સ આર નોટ હિન્દુઝ ઓર મુસ્લિમ્સ ઓર ધીસ થિંગ્સ, બટ નાઉ they are being converted and majority of them are Christians by the efforts of Britishers when they were ruling in this region. લિટરસી રેટ હાયર હશે, બરાબર. અને એ બધી વસ્તુ જોવા મળશે તમને. રેશિયલ પ્રજાતિઓ તમને કઈ જોવા મળશે? મોંગોલોઇડ પ્રકારના લોકો જોવા મળશે, બરાબર. પણ અગેન અહીંયા અલગ અલગ પ્રકારની રેસીસ જોવા મળશે. થોડા ઘણા ઇન્ડિયન, થોડા ઘણા આ સાઈડના બી તમને આપણે કઈ આર્યન ટાઈપનું પણ તમને મિક્સન જોવા મળશે, બટ મેજોરિટી વિલ બી ડોમિનેટેડ બાય ધેમ. લિંગ્વિસ્ટિક આઇડેન્ટિટી તો અહીંયા રિજનમાં બહુ બધી, Assamese, Bodo, Maithili, there will be multiple languages which will be finding there. And even in Manipur, there are now actually 2 states we are fighting with these things. Right, so you can see the questions are quite easy, quite doable, right? And if you just with a bare minimum efforts, you can still go and fetch good marks. Right, so આટલે સુધી આપણે લાસ્ટ ટાઈમ કર્યું હતું. હવે આપણે આગળ જઈએ અને નેક્સ્ટ વીકના પણ ક્વેશ્ચન ડિફાઇન કરી દઈએ.
Once that is defined, I'll define the questions for the language side as well. Once that is also defined, what we'll do, we'll now jump into the next part, which is the reviewing ourselves. ચલો તો એકવાર જસ્ટ જોઈ લઈએ. 23 તારીખ એટલે આજની તારીખ એટલે 24/7 તમે આ લઈ લો, બરાબર. 25/7 તમે આ ક્વેશ્ચન લઈ લો. 26/7, 27/7, 28/7, 29/7, 30/7 and 31/7. Right. So we are planning for 8 more days. Right. So 31/7 સુધીનું આપણે અને GS1 ને ખતમ કરી દઈશું. And what we'll be doing, we next time in review meeting, we'll be taking again the early meeting. And again, I'll be solving the 7 to 8 question at a one go. If at all I don't get time in between, તો આ બધું one go માં હું બધું કવર કરી લઈશ. ચલો હવે લેંગ્વેજ ના પણ આપણે એક એક ક્વેશ્ચન લઈ લઈએ. રાઈટ. (24:07) આ week 1 હતું, આ week 2. 24, 25, 26, 27, ऐसे लखी नाखजो 28, 29, 30, 31. Right, and this is the way how we are going to proceed. Okay, આ તમારા questions થઈ ગયા. Till this point you are supposed to prepare yourself. Okay, so આટલા questions તમે લખી રાખજો and we'll be meeting in next review meeting. Meanwhile, આજે આપણે હવે એક review કરી લઈએ how you have been faring. So I'll be asking each and every member one by one, બરાબર, and I'm replacing my mic. So we can have just a second. Let me plug it. Yeah. આવે છે હવે અવાજ? Okay. I think I'm now audible. Sorry. So let us ask the three present members. First of all, let us ask Yogesh bhai. કેમ છો? Yogesh bhai, how has been the week? સારું હો સાહેબ. સારું. પ્રેક્ટિસ કરી હતી આપણે જે કીધું એ પ્રમાણે. I think you are taking a good lead where you are handling the discussions every evening. બરાબર, તો evening discussions I guess it is fine and you all should continue. બરાબર. વચાય છે વાંધો નથી આવતો. વંચાય છે ને? ગુડ ગુડ. અને એકચ્યુઅલી થાય જ આમાં કેવું છે, કોઈક વાર ખાલી ઢીલા નહીં પડી જવાનું. અને સી આપણે ઘણી વાર છે ને બહુ ઓબ્જેક્ટિવ થઈ જઈએ છીએ કે એક્ઝામ આવે તો જ હું વાંચીશ. બસ એ એપ્રોચ ને કાઢી નાખો. ક્યારેક ને ક્યારેક તો એક્ઝામ આવશે જ ને. તમારી વાત નથી, બધાને કહું છું એમ. પણ તમારા થ્રુ બધાને કહું છું એમ, કારણ કે તમે સમજેલા છો એટલે તમે કામ કરો છો. બાકી તમે જુઓ, જેટલા લોકો વેઇટ કરે છે ને એક્ઝામની, they would have waited at least 150 days, if not more. 150 days is what? It's a horrible mistake. 6 મહિના તમે મિનિમમ બગાડ્યા, બરાબર. And you are still not beginning or you are very serious about this. Even one question a day, જેણે લખ્યો હશે, imagine they have written 150 questions. Right, they would be having it a great advantage. અને આપણે અલગ અલગ ટાઈમે મેં તમને એટલીસ્ટ 2 ક્વેશ્ચન નો આ વખતે આગ્રહ રાખ્યો છે. સો મેજોરિટી ઓફ યુ, હા 2-3, હા. સો તમે હવે ખાલી એકવાર લખેલા ક્વેશ્ચન્સ ને જોશો ને, ઇવન ઇફ યોર ક્વોલિટી યુ વિલ ફાઇન્ડ ઇટ ઇન્ક્રીઝિંગ. રાઈટ, પણ ઇટ ઇમ્પ્રુવ્સ ઓનલી વેન યુ આર કન્સિસ્ટન્ટ. રાઈટ. તો યોગેશભાઈ, આઈ એમ વેરી હોપફુલ. મને હું એમ કહું છું કે આ પ્રિપેરેશન ને તમારે છે ને જીવનના જે આપણે રૂટીન કાર્ય હોય ને એની એ વણી લેવી જોઈએ ખરેખર. એટલે તમને બર્ડન ન લાગે. Still you are being a family person, right? I can remember you are having a family.
Barabar, you are having the shop, you are having the other issues, and still you are consistent, and that is fantastic. બરાબર, બસ લોકોને ખાલી આટલું જ કરવાનું છે, and in fact majority of those people who are not consistent are actually everything in their favor. You know, this is very very sad thing કે જ્યારે સિચ્યુએશન તમારા ફેવરમાં હોય ને ત્યારે તમે કન્સિસ્ટન્ટ નથી રહી શકતા. The situation in reality should be reverse, but એવું નથી હોતું. Anyway, Yogesh bhai, just keep it up. Whenever I wish to see your name and very soon in the one list. ઠીક છે? ઓકે, થેન્ક યુ. અરે આપણે જોઈશું, બહુ જલ્દી જોઈશું. રાઈટ. So yes, Kailash, second number. Yes, sir. Kailash is also doing fine, right? સર આ વખતે બોલો. કરંટ ને બધું બાકી હતું ને તો બધું રીડિંગ ને બધું પતાવું છું અને એડિટોરિયલ ને બધું રેગ્યુલર કરું છું. ડિસ્કશન એ રેગ્યુલર હોય જ છે. સાંજે યોગેશભાઈ ને અમે બધા કરીએ છીએ અલગ અલગ ટોપિક પર. આન્સર રાઇટિંગમાં થોડા ઇશ્યુ છે પણ એ કરી લઈશ. એકવાર ટ્રેક પર આવી જાવ ને તો ગેઇન જબરદસ્ત થશે, કારણ કે અહીંયાથી ખાલી અપવર્ડ જર્ની જ છે. જો અહીંયાથી નીચે જવું પોસિબલ જ નથી હવે. બરાબર, અને તમે ઓલરેડી એક જોબ પર છો એટલે હવે તમારી ફિયર બી નથી. રાઈટ, સો યુ કેન ગો નાઉ ફૂલ થ્રોટલ કે ઠીક છે, જ્યારે એક્ઝામ આવે ત્યારે ક્યારેક તો આવશે ને. બરાબર, એ ક્યારેક માટે રેડી રહો. કારણ કે જે વ્યક્તિ એ ક્યારેકની તૈયારી અત્યારથી કરે છે ને, જોજો એને જે એડવાન્ટેજ થશે ને આ વખતે, કારણ કે આ વખતે આપણે બધા પાસ્ટ પેપર કરીએ છીએ, ઇવન આ વખતે આપણે બધા કરંટ પેપર પણ લઈએ છીએ. બરાબર, તો ધીસ એડવાન્ટેજ વિલ બી હ્યુજ, આઈ થિંક. ઠીક છે, બસ કીપ ઇટ અપ. નો પ્રોબ્લેમ. નૈમેશ, હા નૈમેશ. બસ જલસા જલસા. જલસા ને this time your recovery is fantastic. બરાબર, the way you are coming out and the way you are performing, બરાબર, તારા રિવ્યુઝ મને મળતા રહે છે, and it is very good to know that you are coming with such a power. બરાબર, so this is, I think, your time is also starting now. બરાબર ને? લાગે છે તને બી થોડું ઘણું ફેર પડી રહ્યો હોય એવું? હા. And I can remember you from not good state to presently where you are super active and you are doing things, you are making things happen. Barabar. So we hope that we have at least your success story as well to tell to others. Barabar. And hope nahi એ થશે જ. હવે ક્યારે આવશે એ જોવાનું છે ખાલી. બરાબર. Hope is not about whether it will be or not. Hope is when it will be. Right. We wish it sooner than later. બરાબર, બાકી બોલ, કઈ અટકે છે, કઈ થાય છે બીજું? Any challenges which you are facing? ના, બસ આન્સર રાઇટિંગમાં મજા આવી રહી છે અને સ્મૂથલી હાલ તો બધું ચાલી રહ્યું છે. અને એક્ઝામમાં તમે જોયો આ ક્વેશ્ચન્સ બી કેવા છે બધા, જે માની હવે આપણે બધા એકવાર ડિસ્કશન કરી લઈએ. The nature of question 1 to 7, if we can see, જે લોકો માને છે કે ભાઈ ક્વેશ્ચન ફેક્ચ્યુઅલ જ છે, I can still answer the question quite well even without reading a single line. Right? Why? Because I have prepared the concept so well at least 3, 4, 5 years back કે એ કોન્સેપ્ટને મારે હજી રિવાઇઝ કરવાની પણ જરૂર નથી, and it is still helping me out. All you need is just to think it, try to relate it into the present context, and you will have your fantastic answers ready for you. Right? તમે જોયા બધા મારા આન્સર્સમાં જે પોઈન્ટ ઇન્કોર્પોરેટ કર્યા, તમને થોડા વેલ્યુ એડિશન લાગ્યા? You can answer each. બરાબર ને? તમે જો તમે કદાચ ડિસ્કશન કર્યા તો આ બધા પોઈન્ટ હજી બી નહીં આવ્યા હોય ને? કે આવી ગયા તા બધા? ઓકે, આ ક્વેશ્ચન્સ ડિસ્કસ ના, નોર્થ ઈસ્ટ વાળો કર્યો તો કાલે અમે, પણ એમાં અમે તમે જે સવારે ઓલું કરી ડિસ્કશન કરો છો ને એને એક ટોપિક જ લેતા હતા સવાર. કરેક્ટ. તો હવે તમે આવું બી ઇન્કોર્પોરેટ કરી શકો કે જે ક્વેશ્ચન આપણે લખવાના છે ને, તો એને પણ તમે પાર્ટ બનાવી લો ને, કે જેથી તમને. અને આમાં કારણ કે જો મારા આન્સર્સ તો હું કઈ નહીં તો છેલ્લે રિવ્યુ મીટિંગ જોડે સવારમાં તો મૂકી જ શકું, તો હું એ કરી જ લઈશ, તો આપણા બધા જ આન્સર હું કરી બી દઈશ. સી, મારો ટાઈમિંગ નો ઇશ્યુ રહેશે. બરાબર, કારણ કે મારી જોડે સ્કેર્સ ટાઈમ છે, તો ધીસ વિલ બી ધ ટાઈમ વેર આઈ વિલ બી હેવિંગ ઇટ
ease and with quite a fresh mind we can do things. બરાબર, તો I will be doing my part. I expect you to do your part. બરાબર, Yes, અને sir. બાકીના પ્રજાજનો બરાબર, હોપફુલી તમે મજામાં હશો. ખાલી સવારે ઉઠવું તમારા માટે કષ્ટદાયક હોવાથી તમે અત્યારે પ્રગટ રહી શક્યા નથી એવું હું માની લઉં છું પોઝિટિવલી. તો તમારી બી તૈયારી સારી હશે. પ્લીઝ જાગી જજો, થોડા એક્ટિવ બનજો, ડિસ્કશન કરજો. બરાબર, અને કમ્પ્લેન્ટ્સ કરવા કરતા પ્રોબ્લેમ્સ અંદરો અંદર ડિસ્કસ કરીને એનું સોલ્યુશન લાવજો. because now what I want is કે ભાઈ I want you to give a real feel કે જે સરકાર તમને કહી દેશે કે ભાઈ આવું કરવું છે, બરાબર, and the સરકાર will not be guiding you કે ભાઈ તો પહેલા ને બીજા જ વાત કરવાની, બીજા ને ચોથા જ વાત કરવાની. It is up to you how you make the best out of the given resources, right? So I hope કે તમને આ બધા જે મેસેજ અને જે મેથડ્સ બતાવું છું એ થોડી સમજી શકો. So that will be of great help. બરાબર. So with this we conclude today's review meeting. Hopefully you would enjoyed and learned something. બરાબર, તો આજે આપણે જે questions discuss કર્યા, બરાબર, this has been also the demand of many of students, so we have already covered that as well, and we will be covering, as I've said, all the papers in this session. Okay, so with this, let us conclude and see you later on. Bye bye, take care, all the very best, keep learning, keep enjoying, bye bye.